رسول حق حیدر کے دل کی تمنا بس ایک ہے خواہش زہرا حسنین کا دل ہے کہتا میرے مولا راضی ہو جا میرے مولا راضی ہو جا میرے مولا راضی ہو جا اپنا مہمان دور تھی پدھاریلا આફ્રિકા ફેડરેશનના પ્રમુખ સાહેબ અલહાજ અનવરભાઈ ધરમસિંહની પાસે હું વિનંતી કરીશ કે પોતાનું પ્રવચન અહીં આવી પેશ કરે અને ઇસ્તિકબાલની માટે એક બલંતર બાવાઝે બલંદ સલવાત اعوذ باللہ من الشیطان الرجیم بسم اللہ الرحمن الرحیم رب اشرح لی صدری ویسر لی امری واحلل عقدۃ من لسانی یفقہوا قولی علماء کرام دی یونین کوجا ایسوسییشن یو اکسیر نا پرموک صاحب نا افریقہ فیڈریشن نا اپ پرموک الحاج امین بھائی ناصر غلام علی ماداگاسکر ریجنل کاؤنسل نا پرمکھ صاحب اور افریقہ فیڈریشن نا اپ پرمکھ الحاج نواز بھائی مولو موریشس جماعت نا پرمکھ صاحب الحاج محسن بھائی پیر بھائی ری یونین نا چار جماعتوں نا پرمکھو مقام معصومین علیہ السلام نا پرمکھ صاحب الحاج ضمیر بھائی جعفر بھانجی محفل امام زمان علیہ السلام نا پرمکھ صاحب الحاج اصغر علی امین عباس محفل مرتضی علیہ السلام نا پرمکھ صاحب مرتضی مصطفیٰ محمد علی جیون اینڈ محفل امام علی نا پرمکھ صاحب ارشاد قاسم چنائی આફ્રિકા ફેડરેશનના સાથીદારો ખજાનચી અલહાજ મોહમ્મદ અલી મહમ્મદભાઈ હેમાની માનમંત્રી અલહાજ ઓનલીભાઈ ખલફાન આફ્રિકા ફેડરેશનના આફતાબ યાની તબલીગ બોર્ડના પ્રમુખ અલહાજ સૈયદ હસન સાહેબ નકવી મારા કોમના વડીલો ભાઈઓ બહેનો તથા યુવાનો અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહી વબરકાતુ ભાઈઓ પહેલાં હું વિચાર કરું છું મારી ગુજરાતી અહીંયા જે બોલી ગયા છે કંઈ નથી મને માફ કરજો અમારી ઇસ્ટાફ અકેડમી ગુજરાતી એકદમ કમજોર છે પણ અલ્હમ્દુલિલ્લાહ થોડી ઘણી જે ગુજરાતી હું જાણું છું અને બોલી શકું છું એ ભાષામાંથી હું તમને સમજાવીશ મને આશા છે સમજી જશો પણ એટલી ક્લિયર નહીં હોય એટલી ઓલી પાવરફુલ નથી જેમ મારા સાથી અહીંયા અમીનભાઈ અને ભાઈ બધા બોલી ગયા તો મને માફ કરજો પણ મારો મકસદ તમારા પાસે તમને મેસેજ પહોંચાડવાનો છે તો ઇન્શાલ્લાહ મેસેજ પહોંચી જશે અલ્હમ્દુલિલ્લાહ માલિક પરવરદિગારનો ઘણો શુક્ર અદા કરું છું કે મને ફરી વાર તમારી સમક્ષ આવવાનો મોકો નસીબ કર્યો અને દુઆ કરું છું કે માલિક મને તોફીક આપે કે હું આ મારી કોમની ખુલુસની સાથે તેઓની સેવા કરી શકું અને એક ઊંચાઈ પર પહોંચાડી શકું આપણે ભેગા થઈ આપણા પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા અને ચારધામ માસુમીન પર એક દુરૂદ મોકલીએ અને દુઆ કરીએ કે તેઓને સદકે આપણા મરજા આયતુલ્લાહ અલ ઉઝમા અલ સૈયદ અલી હુસૈની અલ સિસ્તાનીના તંદુરસ્તી સાથે લાંબી ઉંમર અતા કરીએ કે તેઓની સાય આપણા માથા પર રાખે મોમિનીન હું મારું પ્રવચન શરૂ કરું તે પહેલાં આપણે ભેગા થઈ આપા મરહુમ વડીલો જેઓ કોમની સેવા કરી ખુદાના પ્યારા થઈ ગયા છે
ને સર્વ મહમીન મરહુમીન ને યાદ કરી સૂરે ફાતિહા પઢવા વિનંતી કરીશ. ફાતિહા. ભાઈઓ, મારી સાથે મારું ડેડિકેશન જે આવ્યું છે તેનો પરિચય કરવા માંગુ છું. મારાગાસ્કરના પ્રમુખ અને આફ્રિકા ફેડરેશનના અલ્હાજ ફેડરેશનના ઉપપ્રમુખ અલ્હાજ નવાઝભાઈ મોલુ મારી સાથે આવ્યા છે. આફ્રિકા ફેડરેશનના ટ્રેઝરર અલ્હાજ મોહમ્મદભાઈ હેમાની, આફ્રિકા ફેડરેશનના સેક્રેટરી જનરલ અલ્હાજ ઓનેભાઈ ખલફાન, આફ્રિકા ફેડરેશનના તબલીગ બોર્ડના પ્રમુખ અલ્હાજ સૈયદ હસન સાહેબ નકવી, આ ટીમ લઈને હું તમારી સમક્ષ આવ્યો છું. આજે સભાની જે મને આમંત્રણ આપવામાં આવ્યું છે તો તમારે સાથે અહીંયા પહોંચી ગયો. ભાઈઓ, 2010માં આફ્રિકા ફેડરેશનની પ્રમુખ નિયુક્ત થઈ સંભાળ્યા બાદ 2012માં ફેબ્રુઆરીમાં રીયુનિયન ખાતે મારી પહેલી વિઝિટ મુલાકાતે આવ્યો હતો, પણ વખત બહુ જ ઓછો હોવાને લીધે જમાતો અને મોમિનની મુલાકાત ન લઈ શક્યો. પણ અલ્હમ્દુલિલ્લાહ આ વખતે લાંબો સમય લઈ દરેક જમાતો, મદ્રેસા, સ્કૂલો અને મોમિનની મુલાકાત કરી શક્યો અને ઘણું જાણવાનું મળ્યું અને શીખવાનું પણ મળ્યું. મારા વડીલો અને ભાઈઓ, આ મોકા પર હું અને મારા પૂરી કમિટી યુઆક્સીના પ્રમુખ સાહેબ અલ્હાજ અમીનભાઈ અને તેમના ઓફિસના હોદ્દેદારો તેમજ ચારે જમાતોના વડીલો અને સર્વને મુબારકબાદી આપતા ઘણી ખુશી થાય છે કે તેઓને સર્વને તનતોડ મહેનત અને કોશિશોથી એપ્રિલ 2013 દારસલામ ખાતે આફ્રિકા ફેડરેશનના કોન્ફરન્સમાં આફ્રિકા ફેડરેશનના મેમ્બરો અને ડેલિગેશન એક અવાજે યુઆક્સીને આફ્રિકા ફેડરેશનના મેમ્બરનો આવકાર આપ્યો અને તેમને સ્વીકાર કરવામાં આવ્યું હતું. બધા ઉભા થઈ પ્રમુખ સાહેબ અલ્હાજ અમીનભાઈ નાસરને ટોપ ટેબલ ઉપર બેસાડવામાં આવ્યું હતું. તે વખતેનું માહોલ એક ઇતિહાસમાં રખાઈ ગયું છે કે તે ભૂલાશે નહીં અને ઓનીભાઈ આફ્રિકા ફેડરેશનના ઉપપ્રમુખ જાહેર કરવામાં આવ્યું હતું. આ મોકાને યાદ કરતા ઇતિહાસમાં એવો મોકો 1962માં જ્યારે ટેરિટોરિયલ કાઉન્સિલ ઓફ માડાગાસ્કર, અત્યારે રિજનલ કાઉન્સિલ ઓફ માડાગાસ્કર, આફ્રિકા ફેડરેશનમાં જોડાયેલા હતા. તે વખતે આફ્રિકા ફેડરેશનના પ્રમુખ મરહુમ અલ્હાજ ઇબ્રાહીમભાઈ હાજી શરીફ દેવજી અને માડાગાસ્કર રિજનલ કાઉન્સિલના પ્રમુખ મરહુમ અલ્હાજ રજબાલીભાઈ સુંદરજી હતા. એવો મોકો 1962માં પણ થયો હતો અને બીજો મોકો 2013માં થયો. આજે બે ઉપપ્રમુખોને સાથે મારી જોડી અને સાથે જોઈ ઘણી ખુશી ઉપજે છે. રિજનલ કાઉન્સિલ માડાગાસ્કર અને રીયુનિયન એસોસિએશનના આ સાથે મારી દુઆ છે કે માલિક અમો સાથે થઈ મળી કોમની પ્રગતિ માટે પૂરી કોશિશ અને સાથે કામ કરવાની તોફીક અતા કરે. આફ્રિકા ફેડરેશનનો થોડો પરિચય ઇન્ફોર્મેશન તમને આપો. આફ્રિકા ફેડરેશનમાં 8 દેશો મેમ્બરો છે. તંઝાનિયા, કેન્યા, યુગાન્ડા, મોઝામ્બિક, બુરુંડી અને કોંગો, માડાગાસ્કર અને રીયુનિયન. 8 દેશોમાં 44 જમાતો છે. 24 જમાતો આફ્રિકા મેનલેન્ડમાં છે, 16 જમાતો માડાગાસ્કરમાં છે અને 4 જમાતો રીયુનિયનમાં છે. તેમજ કુલ મળી 22,500 મોમિનીનો આપેલી સંખ્યા છે. આફ્રિકા 16,300, મેનલેન્ડમાં માડાગાસ્કરના 4,500 અને રીયુનિયનના સરેરાશ 1,700ના મેમ્બર્સ છે. પણ અફસોસની સાથે એ કહેવું પડે છે કે આજથી 10-20 વર્ષ પહેલાં આપણી કોમ 30થી વધારેની સંખ્યા હતી અને આજે 22,500 ઉપર આવી ગઈ છે. ઘણા મોમિનો યુકે, કાનાડા, અમેરિકા, ફ્રાન્સ અને બીજી જુદી જુદી દેશોમાં હિજરત કરી ગયા છે અને તે આબાદ થઈ ગયા છે. અમારી દુઆ છે તે લોકોને આબાદ રાખે.
મોમિનીન, હું આફ્રિકા ફેરી છે. પહેલા ત્રણ વર્ષ કોમની સેવા કરી ચૂક્યો, એપ્રિલ 2010 થી એપ્રિલ 2013. પણ અલ્હમ્દુલિલ્લાહ ફરી વાર બીજો મોકો મને 3 વર્ષનો આપવામાં આવ્યો છે અને મને ચૂંટવામાં આવ્યું. તો એપ્રિલ 2013 થી એપ્રિલ 2016 સુધી કોમની સેવા કરવાનો મને આ મોકો મળ્યો છે. તે બદલ હું માલિક પરવરદિગારનો ઘણો ઘણો શુક્રગુજાર છું કે આ કોમની હું સેવા કરી શકું. મારે રિયુનિયનની વિઝિટમાં થોડો ઘણો રિપોર્ટ તમને આપીશ, પછી આફ્રિકા ફેડરેશનમાં શું શું કામ થઈ રહ્યું છે એનો હું તમને થોડોક ઇન્ફોર્મેશન આપીશ. ભાઈઓ, 3 દિવસમાં અમે સારું ફરી લીધા રિયુનિયનમાં. પહેલા દિવસે અમે સન્ડેની સ્કૂલની વિઝિટ લીધા હતા, શુક્રવારના સવારના. તે ગુરુવારના રાતના અલ્હમ્દુલિલ્લાહ ચંદેની મસ્જિદની અંદર મજલિસ હતી, દોએ કોમેલ સાંભળી અને ત્યાં ન્યાઝ ખાધું મોમિનીન સાથે અલ્હમ્દુલિલ્લાહ. અને પ્રમુખ ખમીનભાઈ સાહેબ અમારું ઇન્ટ્રોડક્શન આપ્યું. શુક્રવારના દિવસે ચંદેની સ્કૂલની વિઝિટ કર્યા, જોઈને બહુ ખુશી થઈ છે. ખરેખર ઇન્ફોર્મેશન પ્રમાણે આપોનો વખત આવી ગયો છે કે આવી સ્કૂલ હોવી જોઈએ, કારણ કે યુરોપના જે કાયદા કાનૂન સખત થતા જાય છે કે આપણી ઔરતોને હિજાબથી બહાર કાઢવામાં આવે, તે માટે આપણે આ તૈયારી કરી છે. તે બદલે હું રિયુનિયનના પ્રમુખ સાહેબ અને જમાતોના પ્રમુખોને બધાને ખરેખર મુબારકબાદી આપું છું. પણ ઇન્ફોર્મેશન હતું કે આપણી પાસે હજી 2 વર્ષ મોકો છે ભણાવવાનો. રિયુનિયનના કાયદા પ્રમાણે 5 વર્ષ પછી કોલેજ ચાલુ થાય છે, બીજા 4 વર્ષ અને પછી પાછું બીજા 5 વર્ષ, 2 વર્ષ, 7 વર્ષ. એટલે આપણને 2 વર્ષ પછી સ્કૂલને વધારવાની જરૂર પડશે. ભાઈઓ, જેમ પ્રમુખ સાહેબ બોલી ગયા, હવે તમે બધા સાથે થઈ ગયા છે, અમારી ફરજ થાય છે કે આ કોમની સેવા કરી કોમની મદદ માટે અમે ઊભા રહી જશું. ઇન્શાલ્લાહ જ્યારે આવો મોકો મળશે, અમે પ્રમુખ સાહેબને અને તમે સૌર જમાતોને અમે અપીલ કરીએ છીએ, ઇન્શાલ્લાહ અમારાથી જ્યારે કંઈ પણ મદદ થઈ શકશે અમે જરૂર તમને મદદ કરશું આ સ્કૂલની સ્થાપના કરવા માટે અને આપણા કોમના બાળકો અને બાળકીઓને સેવા કરશું કે લોકોને છે ને આ તકલીફોમાંથી દૂર કરી નાખી જે અમને સરકાર યુરોપની કરી રહી છે અને આપણી બાળકીઓને બેહિજાબથી બહાર કાઢે છે. તે બાદ સેન્ટ આન્દ્રે મોમિનની મુલાકાત થઈ, ત્યાં જુઓની નમાઝ અમે પડ્યા, નમાઝ પડી, ખુશી થઈ. ત્યાં બધા સાથે અમારી મુલાકાત થઈ અને તેઓ સાથે અમે ન્યાઝ ખાધું અલ્હમ્દુલિલ્લાહ. ત્યાં પણ ના રિપોર્ટ એમ છે કે એ જે મસ્જિદ છે આપણી, હમણાં જે હોલ છે એ આપણો મસ્જિદ નથી, એ એક ડોનેટ કરેલી એરિયા છે. આપણે આંદ્રે માટે મસ્જિદની જગા ગોતી રહ્યા છે કે જ્યાં એક સેન્ટર બાકી રહ્યું છે ત્યાં મસ્જિદ બનાવવાની જરૂર છે. ફરી વાર મોમિનો, દુઆ કરો કે ઇન્શાલ્લાહ આફ્રિકા ફેડરેશનની તરક્કી અને કામયાબીની અંદર આ પણ અમે કામ કરવાની કોશિશ કરશું અને ત્યાં પણ અમે કોશિશ કરશું કે અમારે મદદરૂપ થઈ શકીએ. શુક્રવારના રાતના સન પેર ની મદ્રસાની ફરી વાર મુલાકાત થઈ, ત્યાં અમે રાતના મદ્રસા ચાલી રહી છે ત્યાંના બચ્ચાને વિઝિટ કર્યા અને ખુશી થઈ. ખરેખર ત્યાંનો રિપોર્ટ એવો હતો કે ત્યાં જે ટીચરો છે, જે આલિમો છે, જે લેડીઝ શીખાડે છે, તે દિવસના ભાગમાં કામ કરે છે. દૂર દૂરથી 15-20 કિલોમીટરોથી લોકો આવી બચ્ચાઓને તાલીમ કરે છે. ખરેખર ફખરની વાત છે. એટલે કહું છું ને, ઘણું જાણવાનું પણ મળ્યું અને શીખવાનું પણ મળ્યું કે આવી આપણી કોમ છે. ખરેખર બહુ ખુશી થઈ છે રિયુનિયનની કોમને અને એ લોકોને જઝ્બા અને મહોબ્બતને જોઈને. તે લોકો બચ્ચાઓને એમાં ભણાવે છે મદ્રેસાની અંદર.
ત્યાં અમે સાથે મદ્રાસમાં વિઝિટ કર્યા, ત્યારબાદ ત્યાં નાસ્તો લીધા અને મોમિનીન નગરે અમે ત્યાં રાતનું જમણ કર્યું હતું. એ દરમિયાન અમે ખોજા ટીવીની વિઝિટ લીધા દિવસના ભાગમાં સંત આંધે જવા પહેલાં. આ પણ ફખરની વાત છે, આ જોઈને મને અમને બહુ જ ખુશી થઈ છે કે આપણી પોતાની ખોજા ટીવી કોમની ટીવી ચાલુ રહ્યું છે કે જે આજે આપણું એક સ્ટેન્ડ છે. ભાઈઓ, ટીવી અને રેડિયો આપણા માટે અત્યારે સખત જરૂર છે આપણે કોમની અને આપણે આ મેસેજીસ બહાર કાઢવા માટે. ત્યાં રેડિયો પણ હતું, ટીવી હતું અને શેખ સાહેબ ત્યાં રિપોર્ટ આપી રહ્યા હતા, તે જોઈને મને બહુ ખુશી થઈ છે. ત્યાંનું તપાસ કરતાં જાણવા મળ્યું કે એ ટીવી આખા રિયુનિયનને માડાગાસ્કર સુધી ઓકે મેસેજ પહોંચાડવામાં આવે છે. ભાઈઓ, આવું જ્યારે કામ થતું હોય તો દિલમાં ખુશી ઉપજે છે. તે જાણો તમે તપાસ કરી કે ખોજા ટીવીનો વર્ષનો ખર્ચો કેટલો છે. તો ભાઈઓ, 60-70 હજાર યુરોનો ખર્ચો છે એ દરમિયાન. તો આ સાથે હું રિયુનિયનને અપીલ કરું છું કે આફ્રિકા ફેડરેશન તરફથી આ કામ જોઈને યુરો 10 હજારની અમે ભેટ આપીએ છીએ. ભાઈઓ, આજે શનિવારના બપોરના સેન્ટ પોલ ની મસ્જિદની વિઝિટ લીધા. ત્યાં બપોરના 2:30 વાગ્યાથી મદ્રેસા ચાલુ થાય છે અને ત્યાં પણ મદ્રેસામાં જોઈ આપણા શેખ સાહેબ હતા અને બીજા આપણી બાયુ હતી કે જે મદ્રેસા ચલાવી રહ્યા હતા, જોઈને બહુ ખુશી થઈ છે. મસ્જિદનો મેં રાઉન્ડ માર્યા, વિઝિટ કર્યા અને બહુ ખુશી થઈ છે. આ મસ્જિદના બારામાં એમનું ઇન્ફોર્મેશન હતું પણ અમે આજે જોઈ આવ્યા. પોતે પ્રમુખ સાહેબ અમને રિપોર્ટ આપ્યા હતા કે આ મસ્જિદ ઉપર હાલ ઘડી 4,70,000 યુરોનું લેણું છે જે આપણો પણ, એટલે માટેનો પ્રસિગો નથી ભરવાનો. ભાઈઓ, મારી પાછી એ જ અપીલ છે કે અમારાથી જેટલું થઈ શકશે હંમેશા અમે મદદ કરતા રહેશું. આ સાંભળીને એમને બહુ દુઃખ થયું કે હજી સુધી આપણી જ કોમની અંદર કે જે આ કોમ સખી કોમ છે, આજે યુરોપની અંદર કેનેડા જેવી અંદર મિલિયન્સ ઓફ ડોલર્સનું આપણી મસ્જિદને આ વાત કરી નાખીએ અને એનું લેણું ભરી નાખીએ, તો આપણે આ સેન્ટ પોલની નાની મસ્જિદ 4,500 યુરોનું કેમ આપણે આબાદ ન કરી શકીએ. તો હું તરત જ આજ આ મોકા ઉપર હું અપીલ કરું છું. પહેલાં તો હું આફ્રિકા ફેડરેશન તરફથી 1,00,000 યુરોનું ડોનેશન આપું છું કે આ મસ્જિદને આબાદ કરે. ભાઈઓ, સાથે સાથે મારી ફેમિલી ધરમસિંહ ફેમિલી તરફથી હું આ મસ્જિદને 1,00,000 યુરોનું ડોનેશન આપું છું. સાથે સાથે ભાઈઓ, તમને અપીલ કરું છું, આપણી મસ્જિદ છે, મસ્જિદનો હુમ્સના પૈસા દેવીમાં કંઈ આપણે કંઈ ફાયદો થવાનો નથી, પણ એ મસ્જિદની અંદર આપણા પોતાના ખિસ્સાના 5 રૂજ યુરો કેમ ના હોય કે પછી 5,000 યુરો હોય, પણ એ સવાબે જારી રહેશે આપણા માટે. મારી અપીલ છે મારા ભાઈઓ, મહેરબાની કરીને આપણી મસ્જિદને તમે આબાદ કરી નાખો અને એના લેણામાંથી કાઢી નાખો. મને આશા છે કે તમારો પોતાનો જ કલેક્શનથી આ મસ્જિદનું કમસે કમ આવતા વર્ષ સુધી આપણે લેણું ઓછું કરી નાખશું. મારી આશા છે અને દુઆ છે મોમિનીન, એક સાથે થઈ તમે આ મસ્જિદને લેણામાંથી કાઢી નાખો.